આજે આપણે બનાવીશું માત્ર ઘરમાં રહેલી વસ્તુમાંથી ચીઝી પાવ। તો આજે આપણે બનાવીશું ચીઝી પાવ। એના માટે આપણે કેપ્સિકમ મરચા લીધેલા છે અડધી વાટકી જેટલી, ટામેટા લીધેલા છે એ પણ અડધી વાટકી લીધેલું છે, એટલે મતલબ એક વાટકી સમારીને લીધેલું છે, એક ટામેટું। આ આપણે ડુંગળી લીધેલી છે એ એક લીધેલી છે સમારીને, અને એક વાટકી ચીઝ લીધેલું છે, અને આ પાવ લીધેલા છે આપણે। બીજી જે વસ્તુ જોશે હું તમને આગળ વિડીયોમાં જણાવતી રહીશ। તો સૌથી પહેલા આપણે એક કડાઈમાં તેલ ગરમ થવા મૂકેલું છે, એક પરી જેટલું। એની અંદર આપણે ડુંગળી એડ કરી દઈશું, આપણે ટામેટા એડ કરીશું, સાથે આપણે કેપ્સિકમ મરચા પણ એડ કરી દઈશું, અને સારી રીતે આપણે 2 મિનિટ સુધી સાંતળી લઈશું। આવી રીતના આપણે મિક્સ કરતા રહીશું। સારી રીતના સાંતળી લીધા પછી આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી આપણે તીખું મરચું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરવાની છે, 1 મોટી ચમચી ધાણા જીરું એડ કરીશું, સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું। સારી રીતના આપણે મસાલા મિક્સ કરી દઈશું, અને મસાલાને આપણે 1 થી 2 મિનિટ શેકાવા દઈશું। સરસ રીતે આપણો મસાલો ને બધું શેકાઈ ગયું છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું, અને આને આપણે ઠંડુ થવા દઈશું। હવે આપણે જે આ પાવ છે તેને વચ્ચેથી આપણે કટ કરી દઈશું, એકદમ સરસ રીતે આવી રીતના આપણે કટ કરી દઈશું બધા પાવને। હવે આપણે મસાલો રેડી થઈ ગયો છે, અને પાવ પણ આપણે કટ કરી લીધા છે। હવે આપણે એની અંદર પાવને આપણે કટ કરી દઈશું ઉપરથી। જે આપણે સ્ટફિંગ બનાવેલું છે મસાલો તે લગાવીશું, એકદમ સારી રીતના આપણે કવર કરી દઈશું। આવી રીતના હવે ચીઝના ટુકડા આપણે થોડા ઉપર એડ કરીશું, થોડા આપણે વધારે ટુકડા નાખવાના છે એટલે એકદમ ચીઝી પાવ બનશે। અને આપણે થોડું હાથેથી પ્રેસ કરીશું, આવી રીતના દબાવીશું, અને આવી રીતના આપણે બધા પાવમાં મસાલો ભરી દઈશું। આ પાવને આપણે સ્ટફિંગ ભરીને રેડી કરી દીધું છે। હવે આપણે એની ઉપર તેલવાળો હાથ ફેરવી દઈશું, બધા પાવમાં આપણે આવી રીતના હાથ ફેરવી દઈશું અને તેલવાળા કરી દઈશું। આપણે એક કડાઈ લીધેલી છે, તેની અંદર આપણે મીઠું નાખેલું છે, અને એક ડીશ લઈશું, તેમાં આપણે તેલ લગાવી દઈશું આવી રીતના, અને એ ડીશને આપણે મૂકી દઈશું। આપણે જે સ્ટફિંગ ભરીને પાવ રેડી કર્યા છે તે આપણે મૂકી દઈશું। અત્યારે હું આ 2 પાવ મૂકું છું, જો જગ્યા હોય તો તમે 2 થી 3 વધારે પણ મૂકી શકો છો। હવે આપણે ઢાંકીને શેકાવા મૂકી દઈશું, એકદમ ધીમો ગેસ રાખવાનો છે। આપણે આને 2 થી 3 મિનિટ માટે શેકાવા દઈશું। હવે આપણે એકવાર ચેક કરી લઈશું, એકદમ સરસ રીતે 2 થી 3 મિનિટમાં રેડી થઈ ગયા છે પાવ આપણા। હવે આપણે કાઢી લઈશું એક પ્લેટમાં, એકદમ સરસ રીતે આપણા ચીઝી પાવ રેડી થઈ ગયા છે। હવે આપણે ઉપરથી ડબલ ચીઝ છીણી લઈશું, એટલે એકદમ વધારે ચીઝ વાળા થઈ જશે, તમને જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા પાવ રેડી થયા છે। ફ્રેન્ડ્સ, આપણા એકદમ પરફેક્ટ રીતે ચીઝી પાવ રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો। તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, જો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા પાવ બન્યા છે। તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો ચાલો હવે મળીએ આપણે એક નવા વિડીયો સાથે। જય માતાજી, જય શ્રી કૃષ્ણ।